હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 21મી જૂનના કરંટ અફેર. સૌથી પહેલા તો હું તમને જણાવી દઉં કે આપણી ચેનલમાં જે કરંટ અફેર છે છેલ્લા 4-5 દિવસથી બંધ હતા એ શેના કારણે હતા. તો હમણાં છે હું થોડુંક એપ્લિકેશન ઉપર ફોકસ કરું છું, તો એના કારણે છે કરંટ અફેરના વિડીયો કદાચ છે હું ટાઈમે ના આપી શકું. તો જેટલા પણ વિડીયો છે બરાબર, કદાચ એ દિવસે હું ના લાવી શકું, તો એના પછી 4-5 દિવસે હું જ્યારે પણ વિડીયો બનાવીશ ત્યારે એક સાથે હું 4-5 દિવસના વિડીયો છે પબ્લિશ કરી દઈશ. જેમ કે આજે 22મી જૂન છે, પણ અત્યારે હું તમારા માટે 21મી જૂનના કરંટ અફેરનો વિડીયો લાવેલો છું. બરાબર, શક્ય હશે તો આજે 22મી જૂનનો કરંટ અફેરનો વિડીયો, આ ઉપરાંત 16મી અને 17મી જૂનના કરંટ અફેરનો વિડીયો પણ આજના દિવસ સુધીમાં હું તમારા માટે પબ્લિશ કરી દઈશ. બરાબર, તો એ પછી લગભગ 3 કે 4 દિવસનો આપણો ગેપ રહેશે, એ ધીમે ધીમે કવર થતો રહેશે. બરાબર, બની શકે કે એની સાથે સાથે નવો ગેપ જનરેટ થતો રહેશે, પણ હું તમને છે તમામ દિવસોના કરંટ અફેર છે બરાબર પ્રોવાઈડ કરતો રહીશ. બરાબર, થોડુંક ડિલે આવશે આપણા કરંટ અફેરની અંદર, પણ હું અત્યારે છે એપ્લિકેશનની અંદર છે કોર્સ કમ્પ્લીટ કરવા ઉપર બિઝી છું. તો આ કારણે છે કરંટ અફેર છે બરાબર એને હું પાછળથી પ્રાયોરિટી આપીશ હવે. બરાબર, પહેલા મારો ફોકસ છે એપ્લિકેશનના સબ્જેક્ટ રહેશે. બરાબર, અને ત્યારબાદ છે કરંટ અફેર રહેશે. બરાબર, તો આવનારા દિવસોની અંદર છે તમને મારી ચેનલ ઉપર છે કરંટ અફેરના વિડીયો છે રેગ્યુલર કદાચ ટાઈમ ટુ ટાઈમ જોવા ના મળે. બરાબર, આ હું તમને અત્યારથી જ એનાઉન્સમેન્ટ કરી દઉં છું આ વિડીયોની અંદર. બરાબર, પણ જેટલા પણ વિડીયો છે બરાબર બાકી રહેશે એ બધા જ હું આવનારા દિવસોની અંદર કવર કરતો રહીશ. એક સાથે 3-4 વિડીયો આપણી ચેનલ પર આવતા રહેશે કરંટ અફેરના. બની શકે તો 2-2 દિવસોના ભેગા કરંટ અફેરના વિડીયો કવર કરતા રહેશું. બરાબર, અથવા તો ક્યારેક એવું બને તો આખા વીકના કરંટ અફેર કવર કરી લેશું એક જ વિડીયોની અંદર. બરાબર, તો આ રીતનું મારું હવે નેક્સ્ટ આયોજન રહેશે આવનારા દિવસોની અંદર કરંટ અફેર માટે. ઓકે, અને જેટલા પણ હું કરંટ અફેર કરાવીશ એ તમારી પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હશે એવા જ હશે. બરાબર, અને કોઈ પણ કરંટ અફેર છે બરાબર પરીક્ષામાં તૂટી જાય એવો કોઈ પણ કરંટ અફેર છે આપણે બાકી નહીં રાખીએ. બરાબર, તો પરીક્ષાની દ્રષ્ટિએ જેટલું પણ મહત્વનું હશે બધું જ કવર થઈ જશે. ઓકે, જે રીતે આપણે કરંટ અફેરના વિડીયો બનાવીએ છીએ એ જ ફોર્મેટમાં આપણા વિડીયો આવતા રહેશે આવનારા દિવસોમાં પણ. ઓકે, કોઈ પણ ટોપિક તમારો કરંટ અફેરના સબ્જેક્ટમાંથી છૂટશે નહીં, એ મારું પૂરો પ્રયત્ન રહેશે. ઓકે, તો આગળ જતા પહેલા આપણી અપડેટ માટે છે ટેલિગ્રામ ચેનલ છે, તો તમામ અપડેટ માટે આપણી ટેલિગ્રામ ચેનલની અંદર પણ તમે જોઈન કરી શકો છો. આપણી તમામ ઓફિશિયલ નોટિફિકેશન છે તમને ટેલિગ્રામ ચેનલમાં પણ મળતી રહેશે. બાકી આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન પણ છે. પ્લે સ્ટોરમાં જઈ તમે માત્ર સ્ટાર એજ્યુકેશન સર્ચ કરશો તો આ પ્રકારે આપણા ઓફિશિયલ લોગો વાળી એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં પણ જોવા મળશે. શરૂ કરીએ આજનો વિડીયો 21મી જૂનનો, એટલે કે આંતરરાષ્ટ્રીય યોગા દિવસનો કરંટ અફેરનો વિડીયો. હાલમાં જ પ્રધાનમંત્રી દ્વારા 8મા આંતરરાષ્ટ્રીય યોગા દિવસ માટે થીમ શું જાહેર કરવામાં આવી હતી? આ થીમ અગાઉ પણ મેં તમને કહી દીધેલી. બરાબર, થીમ શું છે આ વખતની? યોગા ફોર હ્યુમાનિટી. ઓકે, તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે એમણે 8મા આંતરરાષ્ટ્રીય યોગા દિવસ છે એના માટે થીમ જાહેર કરી છે. થીમ રાખી છે યોગા ફોર હ્યુમેનિટી. બરાબર, આ વખતે કેટલામો આંતરરાષ્ટ્રીય યોગા દિવસ છે? તો કે 8મો. એક ક્વેશ્ચન એવો પૂછે. કયું મંત્રાલય ઉજવે છે? તો કે આયુષ મંત્રાલય દ્વારા આંતરરાષ્ટ્રીય યોગા દિવસ ઉજવાય છે. આ વખતની મેઇન ઉજવણી કર્ણાટક રાજ્યના મૈસૂર ખાતે કરવામાં આવેલી છે, તો એ પણ યાદ રાખીશું. કર્ણાટક રાજ્યમાં કઈ જગ્યાએ? મૈસૂર ખાતે આ ઇવેન્ટ ઉજવાશે આંતરરાષ્ટ્રીય યોગા દિવસની. શરૂઆત આની 2015માં થઈ હતી. બરાબર, અને આ વખતે 8મો આંતરરાષ્ટ્રીય યોગા દિવસ છે. દર વર્ષે 21 જૂને ઉજવાય છે આંતરરાષ્ટ્રીય યોગા દિવસ. બાકી આયુષ મંત્રી કોણ છે અત્યારે? સર્વાનંદ સોનોવાલ. હાલમાં જ ભારત કયા દેશમાં વેસ્ટ સેતી હાઇડ્રો પાવર પ્રોજેક્ટ છે એનું નિર્માણ કરશે? આ વેસ્ટ સેતી, વેસ્ટનો અહીં અર્થ થાય છે પશ્ચિમ. પશ્ચિમ સેતી હાઇડ્રો પાવર પ્રોજેક્ટ છે એનું નિર્માણ કરશે ભારત નેપાળમાં. સેતી એક નદી છે, નેપાળમાં વહન કરે છે આ નદી. તો આ વેસ્ટ સેતી નદી ઉપર બનશે આ વેસ્ટ સેતી હાઇડ્રો પાવર પ્રોજેક્ટ, અને આ ભારત બનાવશે નેપાળમાં. હાલમાં જ ભારત નેપાળમાં વેસ્ટ સેતી હાઇડ્રો પાવર પ્રોજેક્ટ છે એનું નિર્માણ કરશે. ઓકે, આ પ્રોજેક્ટ વિશે થોડુંક તમને હિસ્ટ્રી કહું તો આ પ્રોજેક્ટ છે નેપાળમાં પહેલા શરૂઆત આ પ્રોજેક્ટની કરેલી હતી ચીને આ પ્રોજેક્ટની શરૂઆત કરી હતી 2012માં. 2012માં ચીને શરૂઆત તો કરી દીધી, 2018 સુધી આમાં આ પ્રોજેક્ટ ઉપર કામ કર્યું.
બરાબર. 2018 પછી છે આ પ્રોજેક્ટને અધૂરો મૂકી દીધો છે. પછી 4 વર્ષ સુધી છે આ પ્રોજેક્ટને કોઈ હાથમાં ના લીધો. બરાબર. એટલે 2018 થી છે 2022 સુધી આ પ્રોજેક્ટ છે આમને બંધ પડ્યો. અને હવે 2022માં હાલમાં ભારત છે આ પ્રોજેક્ટને હાથમાં લે છે અને ભારત છે આ પ્રોજેક્ટનું અધૂરું કાર્ય જે બાકી રહેલું છે એ પૂર્ણ કરશે. આ પ્રોજેક્ટની કેપેસિટી કેટલી છે એવું પણ પૂછી શકે તમને પરીક્ષા માટે. તો 750 મેગાવોટની આની કેપેસિટી છે પ્રોજેક્ટની. બાકી નેપાળ વિશે વાત કરું તો નેપાળ હાલમાં જ ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સ એનો 105મો સભ્ય દેશ બનેલો છે. બરાબર. નેપાળના જે પ્રધાનમંત્રી છે એ કોણ છે અત્યારે? શેર બહાદુર દેવબા. તો એમને પણ આપણે યાદ રાખીએ. બરાબર. હાલમાં જ ચર્ચામાં રહેલ અમૃત સરોવર મિશનનું લોન્ચિંગ છે. બરાબર. એ ક્યારે કરવામાં આવેલું હતું? આ અમૃત સરોવર મિશન છે બરાબર હાલમાં ખૂબ જ ચર્ચામાં રહેલું છે. બીજું એક ક્વેશ્ચન આમાંથી એવો પૂછે કે સૌથી પહેલું અમૃત સરોવર ક્યાં બનેલું? તો એ બનેલું હતું ઉત્તર પ્રદેશના રામપુર ખાતે. બરાબર. આ પણ યાદ રાખજો, ઉત્તર પ્રદેશના રામપુર ખાતે સૌથી પહેલું અમૃત સરોવર બનેલું હતું. આ બધું આપણે કવર કરી ગયેલા છીએ. પણ આ અમૃત સરોવર હાલમાં મેં બહુ જ ન્યૂઝમાં જોયેલું. તો આ થોડુંક તમને આના વિશે માહિતી ખબર હોવી જોઈએ. બરાબર. એક તો પ્રશ્ન અત્યારે એવો છે કે આ મિશન છે એનું લોન્ચિંગ ક્યારે થયેલું હતું? આ મિશન શરૂ થયું હતું 24 એપ્રિલ 2022માં. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ છે અમૃત સરોવર મિશન છે એનું લોન્ચિંગ 24 એપ્રિલ 2022ના રોજ કરવામાં આવેલું હતું. કુલ 6 મંત્રાલય અથવા તો ડિપાર્ટમેન્ટો મળી અને આ અમૃત સરોવરનું નિર્માણ કરેલું છે. આમાં કોનો કોનો સમાવેશ થાય છે? 6 મંત્રાલય અને વિભાગની અંદર. તો એક તો છે ગ્રામીણ વિકાસ વિભાગ, બીજું છે જમીન સંસાધન વિભાગ, ત્રીજું છે પીવાના પાણી અને સ્વચ્છતા વિભાગ, ચોથું છે જળ સંસાધન વિભાગ, પાંચમું પંચાયતી રાજ મંત્રાલય અને છઠ્ઠું છે વન પર્યાવરણ અને આબોહવા પરિવર્તન મંત્રાલય. બરાબર. તો આટલું આમાંથી યાદ રાખીશું. આ 6 મંત્રાલય અથવા તો વિભાગનો આની અંદર ફાળો છે. હવે આ મિશન છે બરાબર એના અંતર્ગત કુલ કેટલા અમૃત સરોવર બનાવવામાં આવશે? કુલ 50,000 અમૃત સરોવર બનાવવામાં આવશે. કેટલા? 50,000. અને સૌથી પહેલું બની ગયું યુપીમાં. બરાબર. અને બાકી કેટલા સમયગાળામાં બરાબર આ 50,000 અમૃત સરોવર બનાવશે, પણ કેટલા સમયગાળાની અંદર? તો 15 ઓગસ્ટ 2023 સુધીમાં. આનો લક્ષ્યાંક શું છે? 15 ઓગસ્ટ 2023. ઓકે. 15 ઓગસ્ટ 2023ની અંદર છે 50,000 અમૃત સરોવર દેશમાં બની ગયા હશે. અને દર 15મી ઓગસ્ટે છે અમૃત સરોવર સાઇટ છે ત્યાં ધ્વજવંદન પણ કરવામાં આવશે, રાષ્ટ્રધ્વજ પણ ફરકાવવામાં આવશે. હાલમાં જ ભારતમાં રિન્યુએબલ 2022 ગ્લોબલ સ્ટેટસ રિપોર્ટ જાહેર કરવામાં આવેલો છે. ઓકે. અને આ રિપોર્ટ પ્રમાણે ભારત રિન્યુએબલ એનર્જીના ઉત્પાદનમાં વિશ્વમાં કેટલામાં ક્રમે છે? એમાં આ રિપોર્ટ છે ગ્લોબલ રિપોર્ટ છે. બરાબર. અને રિન્યુએબલ એનર્જી માટે ગ્લોબલ સ્ટેટસ રિપોર્ટ છે એટલે કે દરેક દેશ છે બરાબર એ રિન્યુએબલ એનર્જીનું કેટલું ઉત્પાદન કરે છે તો એના આધારે આમાં દરેક દેશોને રેન્કિંગ આપવામાં આવી છે. અને આ રિપોર્ટની અંદર છે ભારતનું સ્થાન ત્રીજું છે. આપણો આન્સર થશે ઓપ્શન ડી, ત્રીજું. હાલમાં જ છે રિન્યુએબલ 2022 ગ્લોબલ સ્ટેટસ રિપોર્ટ, જેને REAN 21 નામની એક સંસ્થા દ્વારા જાહેર કરવામાં આવેલો છે. આ રિપોર્ટ પ્રમાણે ભારત રિન્યુએબલ એનર્જીના ઉત્પાદનની અંદર વિશ્વમાં ત્રીજા સ્થાને છે. સૌથી વધુ રિન્યુએબલ એનર્જીનું ઉત્પાદન કરનાર કોઈ દેશ હોય તો એમાં ચીન પહેલા ક્રમે છે, બીજા ક્રમે રશિયા છે. બાકી ભારતની વાત કરું આ રિપોર્ટ પ્રમાણે તો ભારતે હાઇડ્રો પાવર કેપેસિટી ભારતની કેટલી છે? 45.3 ગીગાવોટ. આ રિપોર્ટના આંકડા છે. 45.3 ગીગાવોટની હાઇડ્રો પાવર કેપેસિટી ભારતની છે અને સોલાર કેપેસિટી છે 13 ગીગાવોટની. બરાબર. આ બધા આંકડાઓ છે ઓફિશિયલ આંકડાઓ છે જે તમે ખાસ યાદ રાખજો. હાલમાં જ વૈજ્ઞાનિકોએ કયા રાજ્યમાં વાંસમાં રહેતી એક ચામાચીડિયાની નવી પ્રજાતિ શોધી કાઢી છે? વૈજ્ઞાનિકોએ વાંસમાં રહેતી ચામાચીડિયાની નવી પ્રજાતિ શોધી કાઢી છે. આ ગોતી છે મેઘાલય રાજ્યમાંથી. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. અહીં તમે જોવો છો આ મેઘાલયમાંથી મળી આવી છે ચામાચીડિયાની નવી પ્રજાતિ છે જે વાંસમાં રહી છે. વાંસ તો જોઈ લો ને, બાંબુ કહીએ. બરાબર. તો આ બાંબુ
બરાબર. તો બાંબુમાં વાંસમાં રહેતી ચામાચીડિયાની નવી પ્રજાતિ વૈજ્ઞાનિકોએ ગોતી લીધી છે. નામ આને આપેલું છે ગ્લિસ્કોપસ મેઘાલિનસ. ગ્લિસ્કોપસ મેઘાલિનસ. ઓકે, તો આ થોડુંક અટપટું નામ છે પણ યાદ રાખજો અંગ્રેજીમાં અને ગુજરાતીમાં બંને. તો આ જે ચામાચીડિયાની નવી પ્રજાતિ છે એ મેઘાલયમાં ક્યાંથી મળી આવી? તો મેઘાલયમાં એક નોંગખીલમ વન્યજીવ અભયારણ્ય છે, ત્યાંથી આ પ્રજાતિ મળી આવી છે. ભારતની અંદર કુલ ચામાચીડિયાની 131 પ્રજાતિઓ છે, એમાં મેઘાલયમાં જ 50% વધુ પ્રજાતિઓ જોવા મળે છે. કુલ મેઘાલયની અંદર 67 પ્રજાતિઓ ચામાચીડિયાની જોવા મળે છે. બરાબર, 131 માંથી 67 પ્રજાતિ તો માત્ર મેઘાલયમાં જ છે. હાલમાં જ વિશ્વ સંગીત દિવસ ક્યારે ઉજવાયેલો? આ પણ 21 જૂને ઉજવાય છે. આન્સર થશે ઓપ્શન એ 21 જૂન. હાલમાં જ વિશ્વ સંગીત દિવસ છે, બરાબર, એ 21 જૂનના રોજ ઉજવાયેલો છે. સૌથી પહેલી વખત આ 1982માં ઉજવાયેલો અને આની થીમ છે મ્યુઝિક ઓન ધ ઇન્ટરસેક્શન્સ. આ પણ આપણે યાદ રાખીશું. ચર્ચા કરીએ આજના ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ વર્લ્ડ મેન્ટલ હેલ્થ રિપોર્ટ કઈ સંસ્થા દ્વારા બહાર પાડવામાં આવ્યો? વર્લ્ડ મેન્ટલ હેલ્થ રિપોર્ટ છે આ WHO બહાર પાડેલો છે, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન. બરાબર, પણ આપણે યાદ રાખીશું. હાલમાં જ કયા દેશે ચંદ્રનો એક નવો ભૌગોલિક નકશો જાહેર કર્યો છે? તો ચંદ્રનો નવો ભૌગોલિક નકશો જાહેર કર્યો છે ચીને. તો આન્સર આવશે ચીન. હાલમાં જ કયા રાજ્યએ ટ્રાફિક મોનિટરિંગ સિસ્ટમ સુરક્ષા મિત્ર પરિયોજના શરૂ કરી છે? આ શરૂ કરી છે કેરલે. આન્સર આવશે કેરળ. હાલમાં જ સુનિલ છેત્રી વિશ્વના કેટલામા ક્રમના સૌથી વધુ ગોલ કરનાર ખેલાડી બન્યા? પ્રશ્ન એમ પણ પૂછે કે એમની રમત કઈ છે? તો યાદ રાખજો એ ફૂટબોલના ખેલાડી છે અને વિશ્વના 5મા નંબરના સૌથી વધુ ગોલ કરનાર ખેલાડી બની ગયા છે. પહેલા નંબરે ક્રિસ્ટિયાનો રોનાલ્ડો છે, 100થી વધુ ગોલ કરેલા છે એમણે, તો એ પણ યાદ રાખીશું. 2 વર્ષ બાદ 19માં સાંગરી-લા ડાયલોગ છે એનું આયોજન કયા શહેરમાં કરવામાં આવશે? કયા દેશમાં પૂછે કે કયા શહેરમાં પૂછે? આન્સર એક જ રહેશે તમારો, સિંગાપુર. દેશ પણ છે, સિટી પણ છે. હાલમાં કયા દેશે ભારતને કુદાનકુલમ ન્યુક્લિયર પાવર પ્લાન્ટ છે, આ કુદાનકુલમ ન્યુક્લિયર પાવર પ્લાન્ટ તમિલનાડુની અંદર આવેલો છે અને આ પાવર પ્લાન્ટ માટે છે TVS-2M નામનું એક પરમાણુ ઇંધન હોય છે, બરાબર, તો એ ભારતને આપ્યું છે. આ કયા દેશે આપ્યું છે? આ દેશનું નામ છે રશિયા. રશિયાએ ભારતને આપેલું છે. સેબી દ્વારા નિર્માણ કરવામાં આવેલ 25 સભ્યોની મ્યુચ્યુઅલ ફંડ એડવાઇઝરી કમિટીના અધ્યક્ષ કોણ બનશે? ઉષા થોરટ છે એ આ કમિટીના અધ્યક્ષ બનશે. તો આન્સર આવશે ઉષા થોરટ. બસ 21મી જૂનનો વિડીયો અહીંયા પૂરો થાય છે. મળીએ 22મી જૂનના વિડીયોમાં, બરાબર. અને શક્ય હશે તો આજના દિવસની અંદર 2 વિડીયો આવશે, 16મી અને 17મી જૂનના તો ફાઇનલી આવી જ જશે. 22મી જૂનનો હું તમને કોઈ પ્રોમિસ નથી આપતો, પોસિબલ હશે કેમ કે આ 2 વિડીયો તો હું આજે બનાવવાનો છું 16મી અને 17મી જૂનના. તો પછી કેવો ટાઈમ રહે એના ઉપર ડિપેન્ડ કરે, બરાબર. તો 22મી જૂનનો વિડીયો છે, બરાબર, આજે પોસિબલ હશે તો આવશે, બાકી નેક્સ્ટ આવનારા દિવસોની અંદર હું કવર કરીશ, બરાબર. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.